नमस्कार दर्शक मित्रों, आप निहाली रहा छो एस लाइव न्यूज बुलेटिन नजर नाखी अत्यार सुधीना मुख्य समाचारों पर। सूरत में कार माथी महिला की लाश मळता चर्चा। चेन्नई एक्सप्रेस फिल्म नु अहमदाबाद में प्रमोशन। इलेक्ट्रॉनिक सेंसर ट्रायल टेक थी लोको में मूंझवण। एक्शन ना शौकीनों ने इंग्लिश मूवी एक्शन मैन सीरीज गमसे। अहमदाबाद में हेपेटाइट सी अंगे योजाओ सेमिनार। सूरत ना पीपलोद विस्तार मा कार मा थी एक महिला नी लाश मळी आवी हती। कार मा दुर्गंध मारती महिला नी लाश कार मा जोवा मळी हती, जे अंगे स्थानिक लोकोए पोलीस ने जाण करी हती। पोलीसे महिला नी लाश नी तपास माटे फोरेंसिक विभाग नी मदद लीधी हती अने डॉग स्क्वॉड नी मदद थी तपास शुरू करी हती। मृतक महिला पासे थी कार मा थी एक चिठ्ठी मळी आवी, जेमा महिला सूरत डिस्ट्रिक्ट क्रिकेट एसोसिएशन नी सदस्य होवानुं जाणवा मळी रह्युं छे। आज पुलिस को एक इन्फॉर्मेशन मिला है, इस जगह पे एक कार में, इसका कार का नंबर है GJ5CP5515, गोल्डन कलर की कार में एक डेड बॉडी पड़ी, ऐसा मैसेज मिलने के साथ हम और हमारे ऊपरी अधिकारी जगह पे आए हैं। हमने FSL, डॉग स्क्वाड और सबको तहकीकात के लिए बुला लिया है। अभी एक लेडीज़ की लाश है, उसके लाश का नाम पता चला है, अनु हर्षल भट्ट करके नाम है, वो रहते हैं रांधेर में और उनका तहकीकात चल रहा है। अब कैसे डेथ हुआ वो तो PM होने के बाद ही पता चलेगा, पर सोमवार से वो लेडी घर से बाहर निकली हुई थी और आज यहाँ पता चला है कि डेड बॉडी यहाँ से मिली है। अब हम तहकीकात कर रहे हैं, आगे पता चलेगा PM के बाद क्या है क्या नहीं। महिला ना पोस्टमार्टम रिपोर्ट बाद कानूनी कार्यवाही हाथ धरा से। आ महिला नू नाम अंजू भट्ट होवानु जाणवा मळ्यु छे। ज्यां सुधी PM रिपोर्ट ना आवे त्यां सुधी आ अंगे कंई पण कहेवा पोलीस तैयार न हती। फिल्म चेन्नई एक्सप्रेस ना प्रमोशन माटे अहमदाबाद ना गुलमोर पार्क खाते आवेला किंग खान शाहरुख खान ने जोवा माटे वरसता वरसाद मा चाहकोए रीतसर भीड़ जमावी हती। आश्रे 10,000 થી 12,000 લોકો ઉમટી પડ્યા હતા। હું વરસાદને લીધે થોડો મોડો પડ્યો છું માટે માફી માંગુ છું। અમદાવાદ માં હું હેપીનેસ શેર કરવા આવ્યો છું। શાહરુખ ખાને કહ્યું કે હું ફિલ્મોને મારી દીકરી જેવી જ સમજુ છું। ફિલ્મ રિલીઝ થઈ જાય ત્યારે તેની વિદાય થાય છે। અમદાવાદમાં શાહરુખની એક અનોખી ખુશી જોવા મળી હતી। અહીં એન્ટ્રી મારતાથી લઈને વિદાય સુધી શાહરુખ ખાનના ચહેરા ઉપર સતત મુસ્કાન જોવા મળી હતી। ચેન્નઈ એક્સપ્રેસને જોવા તેણે ચાહકોને અપીલ કરી હતી। RTO દ્વારા 2-wheeler અને 4-wheeler માટે એક નવો પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે। RTO દ્વારા ઇલેક્ટ્રોનિક સેન્સર વાળા ટ્રાયલ ટ્રેક બનાવવામાં આવ્યો છે। આ ટ્રાયલ ટ્રેક માંથી પસાર થવા માટે, એટલે કે ટ્રાયલ ટ્રેક ઓકે છે કે નહીં તેની જાણ કમ્પ્યુટર દ્વારા થઈ જાય છે। અમદાવાદ RTO સુભાષ બ્રિજ ખાતે કાચા લાયસન્સમાંથી પાકા લાયસન્સમાં જે ટેસ્ટ આપવાની પ્રક્રિયા છે, એ માટે સાયન્ટિફિક ટેસ્ટ ટ્રેક સેન્સર બેઝ અમે તૈયાર કરેલ છે। આ ટેસ્ટ ટ્રેક ઉપર પરીક્ષા આપવાથી આપોઆપ કોમ્પ્યુટર પદ્ધતિથી પાકું લાયસન્સ મળી જાય છે, એટલે હવે અરજદારોએ કોઈ કોમ્પ્યુટર પદ્ધતિના કારણે કોઈ મેન્યુઅલ આમાં હસ્તક્ષેપ રહેતો નથી। માત્ર અહીંયા આવી અને અમારા સેન્સર બેઝ ઉપર ટ્રેક ઉપર ટેસ્ટ આપી અને ત્યારબાદ સીધું પાકું લાયસન્સ મેળવવાનું રહેશે। RTO દ્વારા આ નવી સિસ્ટમ તો લગાવવામાં આવી છે, પરંતુ તેની તેમાં એક સમસ્યા સર્જાઈ છે કે આ સિસ્ટમ નવી છે, જેના કારણે લોકોને ટ્રાયલ આપવામાં મુશ્કેલી પડી રહી છે। ટ્રાયલ આપવા માટે આવનાર લોકોને એવું કહી રહ્યા છે કે સિસ્ટમ નવી હોવાથી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે। વધુમાં આ સિસ્ટમ કદાચ ફેલ થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે। વ્યુઝ જેકમેનની પોપ્યુલર સિરીઝ એક્સ મેનની 6th સિરીઝ વોલ્વેરાઇઝમાં લોગન સ્ટોરી આગળ વધે છે, જે જીનના ગ્રેના મોત બાદ એકાંતવાસી બની જાય છે। લોગન જાપાનીઝ ટાઉનમાં એકાંત જીવન ગાળી રહ્યો છે। ડિરેક્ટર જેમ્સ મેન ગોલ્ડની આ ફિલ્મમાં રીલા કુકીસમાં અને સ્વેટના કોન્ડ સ્ક્રેચનો પણ મહત્વનો રોલ છે। આ ફિલ્મ એક્સમેન સિરીઝના ફેન્સને ગમશે। ફિલ્મ 3D કેમ બનાવવામાં આવી છે તે સમજાતું નથી। ફિલ્મ સિનેપોલિસ જેવા થિયેટરમાં જોવા જેવી ખરી।
અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલા વેદાંત હોસ્પિટલ ખાતે ક્રોનિક હેપેટાઇટ સી અંગે એક સેમિનાર યોજાયો હતો, જેમાં ડોક્ટર નિલય મહેતાએ માહિતી આપતા જણાવ્યું હતું કે હેપેટાઇટ સી એ લીવરની બીમારી છે જે વાયરસના કારણે થાય છે. આ રોગ એઇડ્સ કરતાં પણ વધારે ખતરનાક છે, જે બાળકોમાં સૌથી વધારે જોવા મળે છે. આ બીમારી લાંબા સમયે લીવરને ફેલ કરી નાખે છે. આ રોગના લક્ષણો જાણવા મુશ્કેલ છે. રોગ થયા પછી જલ્દી તેની સારવાર અંગેની જાણ થતી નથી. હેપેટાઇટિસ બી આપણા દેશમાં 3-4% નોર્મલ લોકોને છે. દરેક લોકોને હેપેટાઇટિસ બીને લીધે લીવર ખરાબ છે એવા ચિહ્નો ના આવે, એટલે ઘણા બધાને ખબર જ નથી હોતી કે એ લોકોને હેપેટાઇટિસ બી વાયરસ છે. આપણા ગુજરાતમાં પણ હેપેટાઇટિસ બી ઘણા બધા લોકોને છે. મેં તમને કીધું કે 3-4% લોકો આપણા હેપેટાઇટિસ બી ધરાવે છે. બધાને કોઈ લક્ષણો નથી હોતા, ઘણા બધાને કોઈ લક્ષણ જ નથી હોતા. કેટલાકને થાક લાગે, બરાબર ભૂખ ના લાગે, અથવા તો કેટલાક કોઈ બીજા ટેસ્ટ કરાવતા હોય અને એમાં હેપેટાઇટિસ બી વાયરસ પકડાય. કેટલાક લોકોને લીવરની તકલીફ થાય, લીવરની તકલીફ થાય એટલે કમળો થઈ શકે. લીવરની તકલીફ થાય તો પેટમાં પાણી ભરાય, પગે સોજા આવે, મગજ ઉપર અસર થાય, કેટલાકને લોહીની ઉલટીઓ થાય, એટલે આ બધા લક્ષણો છે. અને કેટલાક બહુ જ જો આગળ વધેલો હોય લીવરનો પ્રોબ્લેમ તો લીવરનું કેન્સર પણ થાય. સંભવિત લક્ષણોમાં સામાન્ય પણ તાવ આવે, થાક લાગે, પેટમાં દુખાવો થાય, ઉબકા આવે, આ ઉપરાંત ત્વચા અથવા તો આંખો પીળી થવા લાગે. જો તમને સહેજ પણ વીકનેસ દેખાય તો તાત્કાલિક તબીબની સારવાર કરવી જોઈએ. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર. Oh,